Good morning, students. Now in this lecture we are going to start a practical sum of calls in arrears. Students, calls in arrears we have already learned in previous lecture. Now we have already learned the journal entries of calls in arrears. Okay, in this lecture we will start a practical example. Okay, so you can understand it. So you can see the question is printed on your screen. Okay, now let's read it. XYZ Limited issued 1 lakh equity shares each of rupees 10 as under, means price of one share is 10 and we have to demand this money from shareholders in 4 installments: application, allotment, first call and final call. An amount is given accordingly. Company received applications for 1,10,000. Okay, so which type of subscription it is? Oversubscription, student. We have already learned oversubscription. In case of oversubscription, we have to refund the amount. Refund will take place in second journal entry, student. Refund आपने बीजी entry में आपवानू हुई छे. Okay, पहली entry तो आपने पूरे पूरे करवानी छे. बीजी entry में आपने refund आपसु. Okay, excess applications were rejected and refunded. Okay, so oversubscription you already know. Now Mr. X holding 1,000 shares could not pay first and final call. Student, there is one shareholder, Mr. X. We have many shareholders, but we are talking about one shareholder. Our one shareholder, Mr. X, he has 1,000 shares. He is holding how many shares, student? 1,000. Anybody say 1,000 shares. Could not pay first and final call. Student, be installment, no, beta. Kya be installment? Yes, he could not pay first call. As well as he could not pay final call. Other installments he has paid, means he has paid application money, he has paid allotment money, but could not pay last two installments, that is first call and final call. So that is calls in arrears. So and that also we have learned, if any shareholder cannot pay money, then that unpaid amount is known as calls in arrears. Now what to do with call in arrears? That we have already learned, calls in arrears is debited first, and if in future the person pays, then it will be credited. But our example ma kya evu lakhyu nathi, student, ke ane paisa aapi dida, barobar. Okay, to I am sure ke aa question tamne samjhai gayo chhe, student. तो चार इंस्टॉलमेंट है स्टूडेंट, ईच इंस्टॉलमेंट हैज टू जर्नल एंट्रीज, सो 4 इंस्टॉलमेंट विल हैव हाउ मेनी एंट्रीज? यस, 8 जर्नल एंट्रीज. ओके, सो देयर विल बी टोटल 8 जर्नल एंट्रीज, बट देयर आर टू टॉपिक्स आल्सो. वन इज रिफंड, वी हैव टू रिफंड द एक्सेस एप्लीकेशंस इन एंट्री नंबर 2. इन एंट्री नंबर 1 वी हैव टू राइट द फुल अमाउंट, बट इन एंट्री नंबर 2 वी हैव टू रिफंड द एक्सेस एप्लीकेशंस. And in last 4 entries, there is one more topic of calls in arrears. Okay, so we will deal with it. Okay, let's start the sum, student. First, as you know, working notes, we have to just calculate money. Student, how many shares we have issued? We have issued only 1 lakh equity shares, but the applications we have received, that is 1,10,000, student. So 1,10,000 applications we have received, and the price of application is 2 rupees. So 1,10,000 into 2, that is 2,20,000. Okay, so 1,10,000 into 2 is equal to 2,20,000. So student, apne total kitla rupiya meda? 2,20,000. 2,20,000 રૂપિયા આપણને એપ્લિકેશન સાથે મળ્યા, પણ આપણે એટલા રાખી ન શકીએ ને સ્ટુડન્ટ. ગવર્નમેન્ટના રૂલ પ્રમાણે તમે જેટલા શેર બહાર પાડ્યા હોય
એટલી જ અમાઉન્ટ તમે એક્સેપ્ટ કરી શકો. તો આપણે કેટલા શેર બહાર પાડ્યા છે જુઓ તો, યસ 1 લાખ શેર્સ, તો 1 લાખ ઇન્ટુ 2 2 લેક્સ, બસ તો 2 લેક્સ આપણે એક્સેપ્ટ કરશું સ્ટુડન્ટને, બાકીના પાછા આપી દેશું. તો જુઓ તો તમારા સ્ક્રીન ઉપર એક્સેસ એપ્લિકેશન્સ કેટલી છે, 2,20,000 માઇનસ 2 લાખ, યસ 20,000 ઇઝ ધ એક્સેસ અમાઉન્ટ. બસ તો એ 20,000 જે વધારાની એપ્લિકેશન છે એ આપણે પાછી આપશું. પણ શું પાછા આપવાની પ્રોસેસ કઈ એન્ટ્રીમાં કરવાની છે, યસ બીજી એન્ટ્રીમાં કરવાની છે. એટલે કે પહેલી એન્ટ્રી જે છે એ તો 2,20,000ની થશે. ઓકે ઓકે, તો પહેલી એન્ટ્રી આપણે કરીએ શું. ચાલો નાવ ફર્સ્ટ જર્નલ એન્ટ્રી. શું એન્ટ્રી બધી ફિક્સ જ છે? આ ચેપ્ટરનો સૌથી સારો પોઈન્ટ એ છે કે એન્ટ્રી બધી ફિક્સ જ છે પહેલેથી. તમારે એક જ વાર લર્ન કરવાની છે, પછી કોઈ પ્રોબ્લેમ નથી. ચાલો તો પહેલી એન્ટ્રી શું થશે, યસ બેંક અકાઉન્ટ ડેબિટ ટુ ઇક્વિટી શેર એપ્લિકેશન અકાઉન્ટ. ઓકે, બેંક અકાઉન્ટ ડેબિટ ટુ ઇક્વિટી શેર એપ્લિકેશન અકાઉન્ટ. ચાલો કેટલા, 2,20,000. ચાલો પહેલી એન્ટ્રી થઈ ગઈ. હવે શું બીજી એન્ટ્રી, તમને ખબર જ છે કે ઇક્વિટી શેર એપ્લિકેશન અકાઉન્ટ જે પહેલી એન્ટ્રીમાં ક્રેડિટ કર્યું છે આપણે, એ બીજી એન્ટ્રીમાં શું કરશું, ડેબિટ. ઓકે, તો બીજી એન્ટ્રી કંઈક આવી રીતે થશે શું, ઇક્વિટી શેર એપ્લિકેશન અકાઉન્ટ ડેબિટ, એમાં આપણે પૂરેપૂરી અમાઉન્ટ લખશું 2,20,000. પછી 2 ઇક્વિટી શેર કેપિટલ, એમાં આપણે જેટલા શેર બહાર પાડ્યા હોય એટલી જ અમાઉન્ટ લખી શકીએ. આપણે 1 લાખ શેર બહાર પાડ્યા છે શું, 1 લાખ ઇન્ટુ 2, બસ તો એમાં 2 લાખ લખશું. અને વધારાના 20,000 જે પાછા આપવાના છે એ કોની સામે લખી નાખશું, યસ ટુ બેંકની સામે. તો એન્ટ્રી કંઈક આવી થશે શું, ઇક્વિટી શેર એપ્લિકેશન અકાઉન્ટ ડેબિટ 2,20,000, 2 ઇક્વિટી શેર કેપિટલ 2 લાખ, એન્ડ 2 બેંક 20,000. ઓકે, ચાલો તો પહેલી બે એન્ટ્રી કમ્પ્લીટ થઈ ગઈ શું. હવે એપ્લિકેશન પછી કયો ઇન્સ્ટોલમેન્ટ આવે છે, યસ એલોટમેન્ટ. તો એલોટમેન્ટની એન્ટ્રી તમને બધાને ખ્યાલ છે ઓલરેડી, એલોટમેન્ટ જે છે એની એન્ટ્રી આની કોપી જ કરવાની છે. પહેલી બે એન્ટ્રી જે છે એમાં એપ્લિકેશન વર્ડ કાઢીને એલોટમેન્ટ લખી નાખો અને એન્ટ્રી રિવર્સ થઈ જશે, એટલે કે એન્ટ્રી નંબર 2 જે છે એ 3 બની જશે અને 1 છે એ 4 બની જશે. પહેલી બે એન્ટ્રી ઊંધી હોય શું એમ યાદ રાખવાનું તમારે, બરાબર. એટલે એન્ટ્રી નંબર 3 આપણે આવી રીતે થશે. પહેલાં વર્કિંગ નોટ્સ જોઈ લઈશું. અને એલોટમેન્ટની અમાઉન્ટ થશે 2 લેક્સ, ટોટલ અમાઉન્ટ ઓફ એલોટમેન્ટ ઇઝ 2 લેક્સ. ઓકે, અને આપણને 2 લેક મળી ગયા છે, આમાં કોઈ કોલ ઇન અરિયર્સ નથી. જે એક શેર હોલ્ડર છે એ ફર્સ્ટ કોલ ને ફાઇનલ કોલ નથી ભરતા, એટલે એલોટમેન્ટ તો પૂરેપૂરું મળી જ જાય છે સ્ટુડન્ટ. તો એલોટમેન્ટની એન્ટ્રી તમારા સ્ક્રીન ઉપર, ઇક્વિટી શેર એલોટમેન્ટ અકાઉન્ટ ડેબિટ ટુ ઇક્વિટી શેર કેપિટલ 2 લેક્સ, અને પછી એન્ટ્રી નંબર 4 બેંક અકાઉન્ટ ડેબિટ ટુ ઇક્વિટી શેર એલોટમેન્ટ અકાઉન્ટ 2 લેક્સ. ઓકે, એલોટમેન્ટની એન્ટ્રી એક રેગ્યુલર એન્ટ્રી છે શું, એટલે એમાં કોઈ ચેન્જીસ નથી. પણ હવે બહુ ધ્યાન રાખવું પડશે શું, કારણ કે હવે પછીની જે એન્ટ્રીઝ છે એ ફર્સ્ટ કોલ અને ફાઇનલ કોલની છે, અને એમાં મિસ્ટર એક્સ જે આપણા શેર હોલ્ડર છે જેની પાસે 1,000 શેર છે એ પૈસા ભરતા નથી. તો આપણે એન્ટ્રી નંબર 5 અને 6 કરતા પહેલા એની વર્કિંગ નોટ્સ જોઈ લઈએ શું, આપણે કે એક્ઝેક્ટલી ફર્સ્ટ કોલમાં કેટલા રૂપિયા આપણે લેવાના છે અને એની સામે કેટલા રૂપિયા આવે છે. ચાલો તો તમારા સ્ક્રીન ઉપર વર્કિંગ નોટ્સ. ફર્સ્ટ કોલમાંની જુઓ તમે શું, 1 લાખ, 1 લાખ શેર્સ આપણે ઇસ્યુ કર્યા છે અને ફર્સ્ટ કોલની પ્રાઇસ છે 3 રૂપીઝ. તો 1 લાખ ઇન્ટુ 3 3 લેક્સ, યસ 3 લાખ રૂપિયા આપણે લેવાના થાય છે સ્ટુડન્ટ. ઓકે, પણ સ્ટુડન્ટ શું તમને 3 લાખ મળશે, ટેલ મી, શું તમને 3 લાખ રૂપિયા મળશે? નહીં, તમને 3 લાખ રૂપિયા એટલા માટે નહીં મળે, કારણ કે હા 3 લાખ રૂપિયા આપણને મળત સ્ટુડન્ટ ક્યારે, કે જો બધા જ શેર હોલ્ડર પૈસા ભરી દે તો. પણ ક્વેશ્ચનમાં ઓલરેડી લખેલું છે કે એક શેર હોલ્ડરે પૈસા ભર્યા નથી, એને ફર્સ્ટ કોલ બી નથી ભર્યો અને ફાઇનલ કોલ બી નથી ભર્યો. હવે એની પાસે કેટલા શેર્સ છે સ્ટુડન્ટ, એ જે શેર હોલ્ડર છે જે પૈસા નથી ભરતો, એની પાસે 1,000 શેર છે અને એને 3 રૂપીઝ પે કરવાના હતા. તો 1,000 ઇન્ટુ 3 3,000, યસ, તો 3,000 રૂપીઝ આમાંથી નહીં મળે સ્ટુડન્ટ તમને. બસ તો એ 3,000 ને આપણે શું કહેશું,
यस कॉल्स इन अरियर्स, तो जो मैं अहीं कॉल्स इन अरियर्स ने अमाउंट माइनस करेली छे स्टूडेंट, 1000 × 3 એટલે કે 3000 રૂપીઝ આપણને ઓછા મળ્યા સ્ટુડન્ટ. તો પછી મળે કેટલા સ્ટુડન્ટ? આઉટ ઓફ 3 લાખ 3000 તો મળતા નથી, તો રિમેનિંગ અમાઉન્ટ કેટલી થશે? યસ એક્ઝેક્ટલી 2,97,000. બસ તો આપણે 2,97,000 ના ચેક આપણને મળશે સ્ટુડન્ટ. હા, આપણી એક્સપેક્ટેશન 3 લાખની હતી, પણ અનફોર્ચ્યુનેટલી એક પર્સનને કારણે આપણને પૈસા મળ્યા નહીં. ચાલો તો એન્ટ્રી નંબર 5 નો હવે ટાઈમ થઈ ગયો છે. હવે શું એક બહુ અગત્યની વાત કરી દઉં તમને કે તમે જે એન્ટ્રી નંબર 5 કરો ને ત્યારે તમને ખબર નથી હોતી કે અહીંયા કોણ પૈસા ભરવાનું છે અને કોણ પૈસા નથી ભરવાનું. એટલે એન્ટ્રી નંબર 5 જે છે ને એ પૂરેપૂરી અમાઉન્ટથી થશે, એટલે કે 3 લાખથી થશે. કારણ કે એન્ટ્રી નંબર 5માં, એન્ટ્રી નંબર 5 આપણે ક્યારે કરતા હોય પહેલાં વિચારો, જ્યારે આપણે શેર હોલ્ડર્સ પાસેથી ફર્સ્ટ કોલના પૈસા લેવાનો ટાઈમ થાય ને, એટલે કે પૈસા ડ્યુ થાય ને, ત્યારે આપણે એ એન્ટ્રી કરતા હોય છે, બરોબર. પછી આપણે જ્યારે એ લોકોને લેટર લખીએ કે ભાઈ તમારો ફર્સ્ટ કોલનો ટાઈમ થઈ ગયો છે, તમે હવે પૈસા આપી દો, ત્યારે આપણે એન્ટ્રી નંબર 5 કરીએ છીએ. અને જ્યારે ખરેખર પૈસા આવે ને ત્યારે આપણે એન્ટ્રી નંબર 6 કરીએ છીએ, બેંકવાળી એન્ટ્રી. તો યાદ રાખો કે એ બે એન્ટ્રીની ડેટ્સ અલગ અલગ હોય છે. પહેલી એન્ટ્રી આપણે એન્ટ્રી નંબર 5 ત્યારે કરવાની છે કે જ્યારે પૈસા ડ્યુ થાય છે, અને એન્ટ્રી નંબર 6 ત્યારે કરવાની છે કે જ્યારે ખરેખર પૈસા આપણા હાથમાં આવે છે. તો એન્ટ્રી નંબર 5 વખતે આપણને થોડી ખબર હતી સ્ટુડન્ટ કે મિસ્ટર એક્સ પૈસા નથી ભરવાનો, તો આપણે પહેલેથી જ એનું નામ ન લખત. એટલે એન્ટ્રી નંબર 5 વખતે આપણને ખ્યાલ નહોતો, એટલે આપણે એન્ટ્રી નંબર 5 3 લાખથી જ કરવાની છે, એમાં 3 લાખ્સ લખશું. પણ એન્ટ્રી નંબર 6 જે છે ને એમાં આપણે કોલ ઇન અરિયર્સ એવું લખશું. ચાલો તો તમારા કમ્પ્યુટર સ્ક્રીન ઉપર જોઈ લો, એન્ટ્રી નંબર 5 ઇક્વિટી શેર ફર્સ્ટ કોલ અકાઉન્ટ ડેબિટ ટુ ઇક્વિટી શેર કેપિટલ. સો યુ નો વેરી વેલ દેટ એન્ટ્રી નંબર 5 ઇઝ જસ્ટ રેપ્લિકા ઓફ એન્ટ્રી નંબર 3. એન્ટ્રી નંબર 3ની કોપી જ થાય છે એન્ટ્રી નંબર 5, ખાલી એલોટમેન્ટની જગ્યાએ ફર્સ્ટ કોલ વર્ડ લખી નાખવાનો છે અને એની અમાઉન્ટ 3 લાખ છે, તમને ઓલરેડી ખ્યાલ છે. ઓકે, તો એન્ટ્રી નંબર 5 આપણી આવી થઈ ગઈ, ઇક્વિટી શેર ફર્સ્ટ કોલ અકાઉન્ટ ડેબિટ ટુ ઇક્વિટી શેર કેપિટલ અકાઉન્ટ 3 લાખ્સ. ઓકે, અને એન્ટ્રી નંબર 6, હવે એન્ટ્રી નંબર 6માં પૈસા આવે છે સ્ટુડન્ટ, એટલે બેંક અકાઉન્ટ ડેબિટ થશે. પણ યાદ રાખો આપણને પૈસા પૂરેપૂરા નથી મળતા સ્ટુડન્ટ, પૂરેપૂરા 3 લાખ નથી મળતા, આપણી પાસે આવશે ખાલી 2,97,000. તો એન્ટ્રી નંબર 6માં આપણે લખશું બેંક અકાઉન્ટ ડેબિટ 2,97,000. તો સ્ટુડન્ટ કેટલા ઓછા મળ્યા તમને અહીંયા? 3 લાખની બદલે 2,97,000 મળ્યા, તો 3000 ઓછા મળ્યા કે નહીં? યસ, તો બસ એ 3000ને કોલ ઇન અરિયર્સ કહેવાય સ્ટુડન્ટ. તો એન્ટ્રી હજી આપણે કોલ ઇન અરિયર્સ બી ડેબિટ કરશું. યસ, કોલ્સ ઇન અરિયર્સ અકાઉન્ટ ડેબિટ 3000, કારણ કે એ પૈસા નથી મળ્યા એટલે. અને ક્રેડિટમાં આપણે લખશું ટુ ઇક્વિટી શેર ફર્સ્ટ કોલ. હા, ફર્સ્ટ કોલમાં આપણે પૂરેપૂરી અમાઉન્ટ લખશું, કારણ કે એન્ટ્રી નંબર 5માં ફર્સ્ટ કોલની અમાઉન્ટ જેટલાથી ડેબિટ થઈ હોય એટલાથી જ એન્ટ્રી નંબર 6માં ક્રેડિટ થવી જોઈએ. તો જ એનું લેજર તમે બનાવો તો બે સાઈડનું ટોટલ સરખો થઈ જાય, સ્ક્વેર્ડ અપ થઈ જાય. સ્ટુડન્ટ તમે યાદ રાખજો, એપ્લિકેશન, એલોટમેન્ટ, ફર્સ્ટ કોલ, ફાઇનલ કોલ, એ બધાની બબ્બે એન્ટ્રી હોય અને એ બધામાં બે સાઈડનો ટોટલ સેમ થઈ જાય જો તમે લેજર બનાવો તો. જેમ કે એપ્લિકેશન જેટલાથી ક્રેડિટ થયું હોય એટલાથી જ ડેબિટ થાય, એલોટમેન્ટ જેટલાથી ડેબિટ થયું હોય એટલાથી જ ક્રેડિટ થાય, ફર્સ્ટ કોલ જેટલાથી ડેબિટ થયું હોય એટલાથી જ ક્રેડિટ થવું જરૂરી છે. ઓકે સ્ટુડન્ટ, ચાલો તો હવે એન્ટ્રી નંબર 5 અને 6 પૂરી થઈ ગઈ છે. હવે આપણે છેલ્લી બે એન્ટ્રીમાં આવી ગયા છે સ્ટુડન્ટ. તો છેલ્લી બે એન્ટ્રી શેની કરશું સ્ટુડન્ટ આપણે? યસ, છેલ્લી બે એન્ટ્રી કરશું આપણે ફાઇનલ કોલની. પણ સ્ટુડન્ટ ફાઇનલ કોલની અમાઉન્ટ સેમ ટુ સેમ જ છે, બરાબર ને? ફાઇનલ કોલ પણ 3 લાખ્સનો છે અને એમાં પણ મિસ્ટર એક્સ પૈસા નથી ભરતા, એમાં પણ એ 3000 જ નથી ભરતા. એટલે એન્ટ્રી નંબર 7 અને 8 જે છે એની અમાઉન્ટ સેમ જ રહેશે, એટલે કે એન્ટ્રી નંબર 5 એન્ડ 6 વિલ બીકમ એન્ટ્રી નંબર 7 એન્ડ 8. એન્ટ્રી નંબર 5 જે છે એ જ બની જશે એન્ટ્રી નંબર 7, અને એન્ટ્રી નંબર 6 છે એ જ બની જશે એન્ટ્રી નંબર 8.
अमाउंट पण चेन्ज नहीं थाय कारण के सेम ज अमाउंट छे। फाइनल कॉल पण 3 लाख रुपया नो थशे, एमा पण मिस्टर एक्स पैसा नथी भरतो एटले एमा भी 3000 ज ओछा मळशे तमने, एमा 2,97,000 ज मळशे, बधुं ज सेम रहेशे। खाली तमारा फर्स्ट कॉल वर्ड काढीने क्यो वर्ड लखी नाखवानो छे फाइनल कॉल, बस એટલે તમારો આન્સર આવી જશે સ્ટુડન્ટ। એટલે છેલ્લી બે એન્ટ્રી હું નથી કરાવતો સ્ટુડન્ટ, એન્ટ્રી નંબર 7 અને 8 હું નથી કરાવતો કારણ કે તમારે આ 5 અને 6 ની કોપી જ કરવાની છે। ખાલી જ્યાં ફર્સ્ટ કોલ વર્ડ લખ્યો છે ત્યાં ફાઇનલ કોલ લખી નાખો। ઓકે ચલો તો સ્ટુડન્ટ આ સમ પૂરો થાય છે એટલે કે આપણે કોલ્સ ઇન અરિયર્સ ના લોંગ સમ આપણે જોઈ લીધા સ્ટુડન્ટ। આની જેવા હવે ટેક્સ્ટબુક માં જે સમ છે એની આપણે પ્રેક્ટિસ કરશું સ્ટુડન્ટ। હું તમને એક બે સમ કહું છું, એકાદ સમની તમારે ટ્રાય કરવાનો છે સ્ટુડન્ટ। પેજ નંબર 58 પાર્ટ 2 ઉપર સમ નંબર 5 આપેલો છે જે તમારે હોમવર્કમાં ટ્રાય કરવાનો છે અને મને પછી એના ફોટોઝ મોકલવાના છે। અને એવી જ રીતે પેજ નંબર 58 ઉપર જ સમ નંબર 6 છે, બરોબર સમ નંબર 6માં કોલ્સ ઇન અરિયર્સ આવે છે। અને એવી રીતે સમ નંબર 7 જે છે એમાં પણ કોલ્સ ઇન અરિયર્સ આવે છે, પણ સમ નંબર 7માં શું છે સ્ટુડન્ટ, બે શેર હોલ્ડર છે, બે શેર હોલ્ડર પૈસા નથી ભરતા એટલે અલગ અલગ ઇન્સ્ટોલમેન્ટ નથી ભરતા, બરોબર। ઓકે તો એ એક થોડુંક એમાં ધ્યાન રાખવું પડશે। અહીંયા તો એક જ શેર હોલ્ડર હતો આ સમમાં જે બે ઇન્સ્ટોલમેન્ટ નહોતો ભરતો, પણ સમ નંબર 7 જે ટેક્સ્ટબુકનો છે એમાં બે શેર હોલ્ડર છે અને બે અલગ અલગ ઇન્સ્ટોલમેન્ટ નથી ભરતા, પણ શું પ્રોસેસ સેમ જ રહેશે, એન્ટ્રી સેમ જ થશે, બરોબર। ઓકે શું તો નેક્સ્ટ વિડીયોમાં હું ટ્રાય કરીશ કે સમ નંબર 7ને કવર કરું અને ત્યાં તમે બી ટ્રાય કરો, જો તમને તમારાથી થઈ જાય તો કોઈ સવાલ નથી શું મને મોકલી દેજો, બરોબર, અધરવાઇઝ હું એનો વિડીયો બનાવી નાખીશ સમ નંબર 7નો। ઓકે તો આ કોલ ઇન અરિયર્સનો ટોપિક મોસ્ટલી આપણે પૂરો થઈ ગયો છે શું। હવે આગળનો ટોપિક જે છે શેર પ્રીમિયમનો છે સ્ટુડન્ટ, બહુ જ ઇમ્પોર્ટન્ટ છે, તો નેક્સ્ટ વિડીયોમાં હું એને કવર કરી લઈશ। ઓકે સ્ટુડન્ટ બાય, ટેક કેર।